સીતારામ, જય રામાપીર, જય લખધણી, જય ગુરુદેવ। આદિ ધર્મના પરમ ઉપાસક રાણી રૂપાદે અને માલદેની આ પાવન કથા છે। બીજને શનિવારના દિવસે મેઘધારુઆના ઘેર પાઠ પૂજાનો મોટો ઉત્સવ ઉજવાતો હોય। આ પાઠના જમેલામાં ભાગ લેવા દૂર દૂરથી ઘણા સંતો ભક્તો આવતા હોય। મેઘધારુઆના ગુરુ મહારાજ શ્રી ગુરુ ઉગમસિંહ દાદા, રાણી રૂપાદે આ પાઠ પૂજાના જમેલામાં પધારવાનું વાયક મળે છે, એવી આ કથા છે। રાજા માલદે ને બે રાણીઓ હતી। એકનું નામ ચંદ્રાવલી રાણી હતું, બીજીનું નામ રૂપાદે। ચંદ્રાવલી રાણી મોટી રાણી હતી અને રૂપાદે નાની રાણી હતા। બેયના રહેવાના મહેલ પણ અલગ અલગ હતા। ને ચંદ્રાવલી રાણી મોટા રાજઘરાનાની હતી, કુંવરી, એટલે રાજકાજના કામકાજમાં થોડુંક એને કાબેલ પણ હતી। એ રૂપાદેના મહેલમાં શું થતું હોય એની ઉપર ચાપતી નજર રાખતી। એક વખત એવું બને છે કે સવારનો પોર હોય, રાણી રૂપાદે પ્રભાતના નિત્યકર્મમાંથી નવરા થઈ કામકાજ કરી ને પછી નિરાતે ઝરૂખામાં બેઠા બેઠા બધું દ્રશ્ય નિહાળતા હોય અને રસ્તા ઉપર નજર કરે છે તો તેની પોતાની દાસી, કે જેને આગળના જમાનામાં બાનડી કહેવામાં આવતું, એ બાનડી કૂવેથી પાણીનું બેડું ભરીને આવતી હોય। એ રસ્તા ઉપર બે આખલાઓ સામસામા લડી રહ્યા હતા। સવારનો પોર હતો એટલે લોકોની બહુ અવર જવર નહોતી, છતાં તોફાને ચડેલા આખલાઓથી બચવા લોકો નાસભાગ કરવા માંડે છે। આખલાઓ મલયુદ્ધ કરવા ઉતરી ગયા અને લડતા લડતા ઓલી બાનડીની નજીક આવી જાય છે, એટલે બાનડી તેનાથી બચવા માટે બાજુનો એક મોટો ઓટો હોય એના ઉપર ચડી જાય છે। જેવા આખલાઓ શાંત થઈને ત્યાંથી આગળ જાય છે એટલે બાનડી હતી ઓટા ઉપરથી પાછી નીચે ઉતરી અને હાલતી થાય છે। પણ અહીં એક અસાધારણ એવી એક ઘટના બને છે, જે રૂપાદે એ બનાવ નજરો નજર જોવે છે અને તે વિસ્મય પામી જાય છે કે આ શું થયું, આ શું ચમત્કાર હતો, શું હતો। બાનડી ઓટા ઉપર ચડી હતી ત્યારે એના માથા ઉપર જે બેડું હતું પાણીનું ભરેલું એ અધર રહી જાય છે હવામાં, અને જેવું આખલા ત્યાંથી વયા જાય અને બાનડી પાછી ત્યાંથી નીચે ઉતરે એટલે બેડું પાણીનું જે ભરેલું હોય એ આપમેળે એના માથા ઉપર આવી જાય છે। એટલે આ બધું જોઈને રૂપાદેને આ જાણવાની જિજ્ઞાસા થાય છે અને ખૂબ તાલાવેલી લાગે છે કે આ બધું શું હતું। એટલે વિચાર કરે છે કોઈ જાણે નહીં એ પહેલાં હું દાસીને બોલાવીને આ બધું શું હતું એ બધું જાણી લઉં। એટલે રૂપાદે બાનડી પાસે કોઈ ન હોય એ સમયે મળે છે અને પૂછે છે કે સવારે જે ઘટના હતી એ મેં બધી આપોઆપ મારી નજરો નજર જોઈ, એ બધું શું હતું, ચમત્કાર હતો, શું હતું। એટલે બાનડી મનોમન આખી આ ઘટના સાંભળીને વિચાર કરે છે કે આ તો મારા ગુરુ મહારાજની કૃપાએ જ થયું છે, અને બાનડી એકદમ ઊંડા ધ્યાનમાં ઉતરી જાય છે અને ગુરુ મહારાજની અસીમ કૃપાને યાદ કરતાં બાનડીની આંખોમાંથી હર્ષના દળદળ આંસુ પડવા લાગે છે। એટલે બાનડીને આંસુ ભીની આંખો જોઈ, રડતી જોઈને રૂપાદે કહે છે કે તારે આ ચમત્કાર વિશે મને ન જણાવવું હોય તો તું, તને દબાણ નથી કરતી, પણ તું રડવાનું અને રોવાનું છોડી દે। એટલે બાનડી કહે છે, બા સાહેબ હું રડતી નથી, પરંતુ એટલી બધી આનંદમાં આવી ગઈ કે મારી છાતી થરકવા લાગી અને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા। તમે જે જાણવા માગો છો એ ચમત્કાર નથી, એ તો મારા ગુરુ મહારાજનો પ્રતાપે બેડું અધર રહી ગયું હતું। બા સાહેબ સવારનો પોર હતો ને એટલે મારું મન ધર્મ ધ્યાનમાં હતું અને એટલે ધર્મે મારું ધ્યાન રાખ્યું, એવું બાનડી કહે છે। એટલે રાણી રૂપાદે બાનડીને પૂછે, તું મને એ ધર્મ બતાવ ને, મારે એ ધર્મને ધારણ કરવો છે। એટલે બાનડી કહે, બા સાહેબ આ તમે શું બોલ્યા, એ તમારું કામ નહીં, એ ધર્મને મહાધર્મ કહેવામાં આવે છે અને એ ધર્મ તો નાત જાતના ભેદભાવ ત્યજી, ઊંચ નીચના ભેદભાવ ત્યજી, ગરીબ અને તવરંગના તેમજ નાના મોટાના ભેદભાવને ત્યજી બધાની હારે સમાન ભાવ રાખવો પડે। તમે રહ્યા રાજરાણી, તમારાથી આ બધું છોડી શકાય નહીં। વળી એ ધર્મના ઉત્સવમાં એટલે કે પાઠ પૂજામાં જાય ત્યારે તમારે રાજરાણી નહીં ને હું દાસી નહીં, બંને આપણે એક સરખા એક સમાન
આત્માનો સંબંધ, તમારો આત્મા એ જ મારો આત્મા, એવું બધું. ઉપરાંત પાઠ પૂજાનો જમેલો હોય ત્યારે અવશ્ય ત્યાં હાજરી પણ આપવી પડે અને પ્રસાદ પણ લેવાનો હોય. બોલો તમારાથી એ બની શકશે? એટલે રૂપાદેવી વિચાર કરીને કહે છે, અરે ધર્મને ધારણ કરવા માટે તારા બતાવેલા બધાય નિયમો પાળવા હું તૈયાર છું, પણ તું જલ્દી મને બતાવ કે એ માટે મારે શું કરવું જોઈએ. એટલે રાણી રૂપાદે ધર્મને ધારણ કરવા માટે એકદમ યોગ્ય અધિકારી છે એવું લાગતા બાનડીને થયું કે લાવને હજી એક કસોટી કરું. કારણ કે કોઈ વ્યક્તિ એવું માન્યતા ધરાવતી હોય કે હું બીજા કરતાં કંઈક વિશેષ છું, એવો ભાવ મનમાં હોય ત્યાં સુધી સમાન ભાવ આવતો નથી. તેથી એક વધુ કસોટી કરતાં બાનડી કહે છે કે બા સાહેબ, આપણા શહેરમાં આ ધર્મ, જેને સનાતન ધર્મ પણ કહેવામાં આવે છે, એના આગેવાન છે મેઘધારુઆ, અને એ જાતના મેઘવાળ છે, અને એના ઘરે પાઠ પૂજાનો જમેલો હોય ત્યારે તમારા વિના સંકોચે હાજરી આપવી પડશે અને પ્રસાદ પણ લેવો પડે હો ભાઈ. એટલે ફરીને કહું છું કે બા સાહેબ, તમે બરાબર વિચાર કરીને નક્કી કરીજો, કારણ કે તમે એક રાજરાણી થઈ જેના આંગણામાં પગ મૂકતા પણ લોકો સંકોચ કરે છે, એવા મેઘવાળના ઘરમાં બેસીને સંશય રહિત સમાન ભાવે ગદગંગામાં એકાકાર થવું અને પ્રસાદ લેવો એ તમારા માટે બહુ કપરું કામ છે. એટલે તમે વિચાર કરી લ્યો. છતાં એ બધું કરી શકો તો તમારો બેડો થઈ જાય પાર. એટલે રાણી રૂપાદે બાનડીની બધી જ શરતો માન્ય રાખે એટલે બાનડી જણાવે કે બા સાહેબ, તમારે એના માટે થોડી ધીરજ રાખવી પડશે. મારા ગુરુ મહારાજ શ્રી ઉગમસિંહ દાદાની અહીં પધરામણી થશે ત્યારે હું તમને એની પાસે લઈ જઈશ. ગુરુ ઉગમસિંહ દાદા તમને ગુરુબોધ અને ધર્મનું રહસ્ય સમજાવી દે. બાનડી રાણી રૂપાદેને ખાતરી આપે છે, છતાંય રાણી રૂપાદેને ફરીને બાનડીને કહે છે કે તું જેમ બને એમ જલ્દી આ કામ કરી આપ, ભૂલતી નહીં. હવે મને એક દિવસ એક વરસ જેવો લાગે છે. એવામાં બીજનો દિવસ આવી જાય છે અને મેઘધારુઆના ઘેર સાધુ સંતો ભક્તો આવવા લાગે છે. ગુરુ ઉગમસિંહ દાદાની પધરામણી પણ થઈ ગઈ છે. બધા સાધુ સંતો અને ભક્ત મંડળ ગુરુ ઉગમસિંહ દાદાને ચરણ વંદના કરે છે. રાણી રૂપાદેની બાનણી પણ ગુરુ મહારાજના દર્શન કરવા આવી પહોંચે. ગુરુ મહારાજની આગતા સ્વાગતાની વિધિ પૂરી થઈ ગઈ એટલે જે દાસી હતી ગુરુ ઉગમસિંહ દાદાને રાણી રૂપાદેની વાત કરે છે. મેઘધારુઓ પણ એમાં ઉમેરે છે કે દાદા, રાણી રૂપાદે મહાન સતી છે, સંતમાળાનો ઝળહળતો મણકો બની ને રહેશે એવી મને શ્રદ્ધા છે. એટલે દાદા ઉગમસિંહ ઘડીભર વિચાર કરી અને કહે છે કે રૂપાદેને આજે રાતના જમેલામાં જ બોલાવી લ્યો. રાત દરબારમાં કોઈને જાણ ન થાય એ રીતે બાનડી અને રૂપાદે મેઘધારુઓના ઘરે પાઠ પૂજામાં જમેલામાં પહોંચી જાય છે. ગુરુ ઉગમસિંહ દાદા રાણી રૂપાદેને ગુરુબોધ આપે છે, ધર્મની દીક્ષા આપે છે અને સર્વગત ગંગાની હાજરીમાં આશીર્વાદ આપી અને તેને રવાના કરે છે. હવે રાણી રૂપાદેના જબર પરિવર્તન આવી ગયો. પોતાના મહેલમાં તુલસીનો ક્યારો રોપાવે, સવારમાં વહેલી ઉઠી સ્નાન પૂજા કરે, તુલસી ક્યારામાં જળ સિંચે, આખો દિવસ ધર્મ ધ્યાનમાં રહત રહે છે. રાજા માલદેની બીજી રાણી ચંદ્રાવતીને આ બધી ખબર મળતી રહે છે. ચંદ્રાવલી વિચારે છે કે નાના એવા જમીનદારની દીકરી રૂપાદે આ વિશાળ રાજ્યના રાજા માલદેની માનીતી રાણી થવા માટે એણે કંઈક રમત આદરી લાગે છે, પણ હું એને પહોંચી વળીશ. હું રૂપાદેનો સમૂળો કાંટો જ કાઢી નાખીશ. જેની દ્રષ્ટિમાં દોષ હોય છે ને અને જેના વિચારમાં જ વિકાર હોય એવા લોકોને કોઈ સારું કાર્ય થતું હોય એ એમને જરાય ગમતું નથી. એટલું જ નહીં, એ જોવાથી થોડા બેચેન પણ થઈ જાય, કેમ જાણે એના પોતાના ઉપર કોઈ આફત ઉતરવાની હોય. એટલે રાણી ચંદ્રાવલી એવું માનીને બેસે છે કે રૂપાદે મારો ઘોડો લાડવો કરવા માટે કાંઈક કરતી લાગે છે. દિવસો પસાર થાય છે. રૂપાદેને લાગમાં લેવા માટે ચંદ્રાવલી રોજે રોજ રાજા માલદેને મીઠું મરચું ભભરાવી અને ચુગલીઓ કરતી રહે છે અને રૂપાદેની વિરુદ્ધ કાન ભંભેણી કરતી હોય. ચંદ્રાવલી રાજા માલદેને કહે છે કે રૂપાદેના મહેલમાં જ્યારે ને ત્યારે તંબુરિયાઓ બાવાઓ આવે છે, રૂપાદેને માનથી બેહાડે, ખાવાનું આપે છે, તેઓ લાંબા લાંબા રાગડે તાણીને ભજનો ગાય છે અને ચોખ્ખો જમાવીને રાજમહેલમાં બેસી રહે છે. ઓલો મેઘધારુ પણ એના મહેલમાં આંટો મારી જાય
મહારાજ, હું સાચું કહું છું, રૂપાદેએ રાજમહેલને હાવ ધર્મશાળા બનાવી દીધી છે. રાજને આ શોભા નથી દેતું. મને તો આમાં કાંઈક દાળમાં કાળું હોય એવું લાગે છે. એટલે રૂપાદે ઉપર વહેલામાં વહેલી તકે તમે અંકુશ મૂકી દ્યો. એણે તો લાજ શરમ મૂકી દીધી છે, પણ આપને ક્યાંક કાળી ટીલી ના લાગી જાય એનું ધ્યાન રાખજો. એ જ મને તો ચિંતા થાય છે. એટલે કહું છું, પછી આપની જેવી ઈચ્છા. એવું રાણી રૂપાદેની રહેણી કરણી રોજના સમાચાર મળતા રહેતા અને રાજા માલદે રાણી માલદેને સાવ ભોળા દિલના અને નિખાલસ ભાવથી ભક્તિ કરે છે એવું માનતા હતા. પણ રાણી ચંદ્રાવલીની કાન ભંભેણીથી એના મનમાં શંકાના કીડા હરગવા લાગ્યા. રાણી ચંદ્રાવલીએ એવી ચાલાકીથી રજૂઆત કરી હતી, રાજા માલદેને શંકામાં ડૂબી જાય છે. રાજા જેમ જેમ વિચાર કરે છે એમ એમ રૂપાદેમાં કોઈ પણ દોષ ન હોવા છતાં એના મનમાં શંકા વધુ ને વધુ મજબૂત થવા લાગે. રાણી ચંદ્રાવલીએ રાજા માલદેને જબર વિસામણામાં મૂકી દીધા. તેથી બીજા જ દિવસે રાણી રૂપાદેના મહેલને લોખંડી પહેરો લાગી જાય છે. એક ચકલું પણ મહેલમાં ન આવી શકે એવો જડબે સલાક જાપતો ગોઠવી દીધો. હવે રાણી રૂપાદેની હાલત એક બંધીવાન જેવી બની ગઈ. એને ખબર પડી ગઈ કે રાણી ચંદ્રાવલીનું જ આ કામ છે. મારી વિરુદ્ધ રાજા માલદેને શંકામાં નાખી દીધો છે. રાજા માલદે પણ મારાથી સાવ નારાજ થઈ ગયા. રાણી રૂપાદે હવે મહેલની બહાર જઈ શકતા નથી. તેને ખૂબ જ લાગી આવે છે. રૂપાદે હવે આખો દિવસ ધર્મ ધ્યાનમાં જ પસાર કરતા હોય. નજીકના સમયમાં અષાઢી બીજને આવવાના હતા અને મેઘધારુવાના ઘેર પાઠ પૂજાનો જમેલો થવાનો હતો. એટલે બધે ગદગંગામાં પાઠમાં પધારવાના વાયક મોકલાયા છે. મેઘધારુઓ ભગવા વસ્ત્રો પહેરી રૂપાદેના મહેલની પાસેથી પસાર થાય છે અને ભજનનો ગાતા ગાતા સાંકેતિક ભાષામાં રાણી રૂપાદેને પાઠ પૂજામાં આવવાનું વાયક આપે છે. અષાઢી બીજને થાવરવાર આવી જાય છે. મેઘધારુવાના ઘેર પાઠ પૂજાના જમેલામાં સામેલ થવા બધું ગત મંડળ આવી ગયું. ગુરુ ઉગમસિંહ દાદા પણ આવી ગયા. રાણી રૂપાદે વિચાર કરે છે કે મારી ઉપર રાજા માલદેએ સખત ચોકી પહેરા કરી મૂક્યા છે. એક ચકલું ફરકે નહીં એવા જડબે સલાક ચોકી પહેરામાંથી મારે કેવી રીતે બહાર નીકળવું અને પાઠ પૂજાના જમેલામાં જવું, આવો વિચાર કરે. સાંજ પડવા આવી અને હવે ધીરે ધીરે રાત પણ આગળ વધવા લાગી. તેમ તેમ રાણી રૂપાદેને મૂંઝવણ વધતી જાય છે. મેઘધારુવાના ઘેર અલગધણીનો પાઠ પૂરાઈ ગયો. જ્યોતું પ્રગટી ગઈ. બધા ગદગંગા જ્યોતના દર્શન કરવા આવી રહ્યા છે. અહીં રાજમહેલમાં રાણી રૂપાદે ગુરુ મહારાજનું ધ્યાન ધરે છે, અલગધણીની આરાધના કરે છે અને પાઠના જમેલામાં જવા માટે તૈયાર થાય છે. તૈયાર કેવી રીતે થાય છે કે ઓઢણી ઓઢી 1.25 લાખની જીરે, પહેર્યો છે નવલખો હાર રેજી, બાએ બાંધ્યા બાજુબંધ બેરખા, 10 આંગળીએ વેઢ હોજી, વાળે વાળે મોતી પરોવી આરે, ટીલડી ચોડી છે લલાટે જીરે, થાળ ભર્યો સંગ મોતીડે, રૂમઝૂમ કરતા હાયલાજી, મોજડી પહેરી રે મોતીડે મઢી, પગલા જાકમજોડ થાય રે. એટલે રાણી રૂપાદે અલગધણીના દરબારમાં જવા માટે પટારામાંથી 1.25 લાખની ઓઢણી કાઢે છે, બાજુબંધ અને 10 આંગળીઓના વેઢ કાઢે છે. અતિ મૂલ્યવાન હાર કાઢીને બધું પહેરે છે. 16 શણગાર સજીને કપાળમાં ટીલડી ચોડે છે. સાચા મોતીનો થાળ ભરી માથે રૂમાલ ઢાંકે છે અને ચાલતી થાય છે. રાણી રૂપાદે ચાલવા જાય છે ત્યાં એક ચમત્કાર સર્જાય છે. રૂપાદેના પલંગ ઉપર એક વાસુકી નાગ આવીને લાંબો થઈને સૂઈ જાય છે. રાણી રૂપાદેને એવો ખ્યાલ આવી ગયો કે જ્યોતના ધણી મારી વારે આવી ગયા. આ વાસુકી નાગ મારા પલંગની રખેવાળી કરવા આવ્યા છે, જેથી કરીને મારા પલંગ ઉપર કોઈ સૂઈ ન શકે અને મારા ઉપર ખોટો આરોપ ન આવી જાય. રાજા માલદે મને શંકાની નજરે જોવે છે અને મારી ગેરહાજરીમાં જો કાંઈ ગડબડ થઈ જાય તો રાજા મારા ટુકડે ટુકડા કરી નાખે. રાણી રૂપાદે એકદમ હિંમતમાં આવી જાય છે. વાસુકી નાગને 2 હાથ જોડી નમન કરે છે અને તેની ઉપર ચાદર ઓઢાડીને ચાલતી થાય છે. મહેલના દરવાજે આવીને જુએ છે તો દરવાજાને તોતિંગ તાળાઓ લાગેલા હોય છે. દરવાજાની દોઢીમાં
પ્રોડિયો એટલે પહેરેદાર આડો પડ્યો હોય છે અને નિંદ્રામાં ઘેરઘૂર હોય. રાણી રૂપાદે ચોકીદારને વિનંતી કરે છે કે હે મારા વીરા, તું સૂતો છો કે જાગે છો? જાગતો હોય તો દરવાજાને ખોલીને મને બહાર જવા દે ને મારા વીરા. રૂપાદેને ઊંડે ઊંડે શ્રદ્ધા હતી કે આજે આ દ્વારપાળ ચોકીદાર આનાકાની કર્યા વિના દરવાજો જરૂર ખોલી દેશે. એટલે ફરીને કહે છે કે હે મારા વીરા, આજે મારે બીજનું વ્રત છે એટલે મારે પૂજા કરવા માટે બહાર જવું છે. રૂપાદેના બોલવાના અવાજથી ચોકીદાર જાગી જાય છે. ચોકીદાર નિંદરમાં ઘેરઘૂર હતો એટલે રૂપાદેને જોઈને બડબડવા લાગ્યો, અત્યારે અડધી રાતે ક્યાં જવાનું છે? જોતા નથી અહીંયા દરવાજાને જેસલમેરના ખાસ બનાવટી તોતિંગ તાળા માર્યા છે અને એની ચાવીઓ તો રાજા માલદીના કબજામાં છે. સવારે ચાવીઓ આવ્યા પછી દરવાજો ઉઘડે ત્યાં લગી રામ રામ ભજો. એટલે ચોકીદાર નિંદરમાં ઘેરઘૂર હતો એટલે આટલું બોલીને પાછો લાંબો થઈને સૂઈ ગયો. રાણી રૂપાદેને સંકલ્પ વિકલ્પ થવા લાગ્યો. પલંગમાં વાસુકી નાગ લાંબો થઈને સૂતો છે. અહીં દરવાજાને તોતિંગ તાળા માર્યા છે, એની ચાવીઓ રાજા માલદેના કબજામાં છે. રૂપાદે ઘડીભર થંભી જાય છે, આંખો બંધ કરી અલગ ધણીનું સ્મરણ કરે છે અને સંકલ્પ કરે છે કે હે જ્યોતના ધણી, હું હૃદયના સાચા ભાવથી જ્યોતના દર્શન કરવા માટે જતી હોઉં તો જ્યોતના ધણી નકળંગ નેજાધારી મારી વારે આવજો. ઊભા રહી અલગ આરાધ્યા જીરે ખુલ્યા ખડક બારીના દ્વાર હોજી. દરવાજાની ડોકાબારીનું તાળું ઉઘડીને ધડ કરતું નીચે પડી જાય છે અને ડોકાબારી ખુલી જાય છે. તાળાનો અવાજ સાંભળી રૂપાદેની આંખો ખુલી જાય છે અને નજર કરે છે તો બહાર જવા માટે ડોકાબારી હાવ ખુલ્લી પડી હોય છે. એટલે રૂપાદે જલ્દી બહાર નીકળે છે અને ઝડપથી હાલવા માંડે છે. મેઘલી રાત છે, ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે. આખા શહેર ઉપર કાળું ડિબાંગ અંધારું પથરાયેલું છે. નિંદ્રા દેવીએ જાણે આખા શહેરને એની લપેટમાં લઈ લીધું હોય એમ બધું શાંત છે, બધું સુમસાન હોય છે. વારે વારે જતી વીજળીના અંજવાળે રૂપાદે ઉજળ અને સુમસાન રસ્તા ઉપર એકલી જલ્દી હાલી જાય છે. આખું શહેર વિંધીને છેક છેવાડે આવેલ મેઘધારુઆના ઘેર આવી જાય છે. ઘણા વિઘ્નો પાર કરી રાણી રૂપાદે અલગ ધણીના દરબારે આવી જાય છે. એટલે એને જોઈને બધા રાજી થઈ જાય છે. અલગ ધણીના દરબારમાં રૂપાદેના આગમનથી જ્યોતોનું ઝળહળાટ વધી જાય છે. ગુરુ મહારાજના અને જ્યોતુના દર્શનથી રૂપાદેના રુદિયામાં આનંદ છવાઈ જાય છે. ધણીના દરબારમાં આવેલ ગતગંગામાં પણ રૂપાદેના આગમનથી બધા આનંદની હેલીમાં આવી જાય. રાણી રૂપાદે ગુરુ ઉગમસિંહ દાદાની માનસિક પરિક્રમા કરી એમની આરતી ઉતારે છે. પછી હાચા મોતીએ પાઠને વધાવે છે. જ્યોતને નમન કરી પાઠે એક સોનાનો મોહર મૂકે છે અને ભજન વાણી શરૂ થાય છે. હવે આપણે રાણી ચંદ્રાવલી શું કરે છે એ જોઈએ. રાણી રૂપાદેના મહેલમાં રાતની વેળાએ ત્યાં શું થઈ રહ્યું છે એનું ધ્યાન રાખવા માટે એણે રૂપાદેના મહેલની બાજુમાં એક નાના મકાનમાં એક દાસીને ગોઠવી દીધી હતી. બિચારી દાસીને રાતના ઉજાગરા કરીને અનિંદ્રાનો રોગ એને લાગી ગયો હતો. આ આખું શહેર ભર નિંદ્રામાં સૂતું હતું ત્યારે આ એક દાસી જાગતી હતી અને બંને હે એવું કે મેઘધારુઆના ઘેર પાઠ પૂજાના જમેલામાં જવા માટે રાણી રૂપાદે જાતા હતા એ આ દાસી જોઈ જાય છે. રૂપાદે મેઘધારુઆના ઘરમાં જાય છે ત્યાં સુધીની બાતમી દાસીને મળી જાય છે. તુરંત જ રાણી ચંદ્રાવલીને આ સમાચાર પહોંચતા કરે છે. એટલે રાણી રૂપાદે અત્યારે 16 શણગાર સજીને મેઘધારુઆના ઘેર ગઈ છે. રાણી ચંદ્રાવલીને જેવો જોઈતો હતો એવો સરસ મોકો અને અવસર મળી જાય છે. એ ખુશાલ થઈ જાય છે. રાજા માલદે ભર નિંદ્રામાં સૂતા હતા. એને ચંદ્રાવલી જગાડે છે કે ઉઠો સ્વામી ઉઠો, ગજબ થઈ ગયો. ઓલી રૂપાદે આપણા રાજને અભડાવી નાખ્યું. તમે આટલો બધો ચોકી પેરો ગોઠવો છે છતાં એ ભગતડી ઓલા મેઘધારુઆના ઘરે વહી ગઈ અને તે પણ આટલી અડધી રાતે. એક રાણી થઈને રાજાને ગાંઠતી નથી એવી ખબર જો પ્રજામાં પડી જશે તો તમારે રાજ ચલાવવું ભારે પડશે. રાજા માલદે રાણી ચંદ્રાવલીના ધગધગતા અંગારા જેવા શબ્દો સાંભળીને સફાળો કરીને જાગી જાય છે
અને એકદમ ક્રોધે ભરાઈને કહે છે કે તું જે કહે છે એ મને માન્યમાં નથી આવતું. રૂપાદેના મહેલમાં શું થઈ રહ્યું છે એની રજે રજની બાતમી મને મળતી રહે છે, અને આ તારી બાતમી મને ખોટી લાગે છે, કારણ કે રૂપાદેના મહેલમાંથી એક ચકલું બહાર નીકળી શકે એમ નથી, કારણ કે એવો મજબૂત ચોકી પહેરો મેં ગોઠવેલો છે. ચંદ્રાવલી કહે, મહારાજ, હું પણ એ જ કહું છું કે એક ચકલું પણ બહાર ન નીકળી શકે એવો જડબે સલાક ચોકી પહેરો છે, છતાંય એમાંથી બહાર નીકળીને રૂપાદે ઓયલા મેઘધારુઆના ઘેર કઈ રીતે પહોંચી ગઈ, અને ત્યાં બધાય તંબુરિયા બાવા સાધુ અને ભગતડાઓની વચ્ચે પલાઠી મારીને બેઠી છે. આપને માન્યામાં ન આવતું હોય તો આપ જાતે રૂબરૂપ જઈને ખાતરી કરી લ્યો, અને મારું કેવું ખોટું જણાય તો મને ઊભે ઊભી વેતરી નાખજો. બસ હવે કાંઈ જાણવું છે તમારે? રાજા માલદે ક્રોધના આવેશમાં આખા ધ્રુજી ઉઠે છે. તેણે હાથમાં ઉઘાડી તલવાર લીધી અને રાણી ચંદ્રાવલીને કહે, હાલ મારી હાયરે, તું કહે છે ને એની મારે ખાતરી કરવી છે. એટલે રાજા માલદે અને ચંદ્રાવલી ગુપ્ત રસ્તાના મારફતે માલદેના મહેલમાં પ્રવેશ કરે છે. રાજા માલદે અને ચંદ્રાવલી રૂપાદેના શયનખંડમાં પ્રવેશ કરે. પલંગ ઉપર ચાદર ઓઢીને રૂપાદે ભર નિંદ્રામાં સૂતી છે, અને ઘોરે છે એનો અવાજ આવી જાય છે, આવી રહેતો હતો. રાજા માલદે ચંદ્રાવલી સામે કરડી નજર કરીને કહે છે કે ચંદ્રાવલી, તારી આંખો ઉઘાડીને બરાબર જો, રૂપાદે તો આ અહીં સૂતા છે. એમ કહીને ચાદર ઊંચી કરે એવો અંદરથી વાસુકી નાગ ફેણ ચડાવીને ફૂફાડા મારતો બેઠો થાય છે. એટલે રાજા માલદે બૂમ પાડીને ચંદ્રાવલીને કહે છે કે ચંદ્રાવલી, ભાગ જલ્દી અહીંથી, આપણે ઓરડા બહાર નીકળી જઈએ. બંને ઓરડાની બાયણે નીકળી ગયા અને ઓરડાને કરી દીધો બંધ. રાજા માલદે કહે, ચંદ્રાવલી, હું માંડ બચ્યો હો, નાગ મને કરડી જાત. ચંદ્રાવલી કહે, હવે રૂપાદેની વિરુદ્ધમાં બોલવાની ફરીને મને ઉત્તમ તક મળી છે. એ કહે છે, મહારાજ, આણે તો ગજબ કરી નાખી હો. આ ભગતડી કેટલી બધી ચાલાક નીકળી. તમારો કાંટો કાઢી નાખવા પથારીમાં કાળોતરા નાગને સુવડાવીને નીકળી ગઈ, બોલો. એટલે રાજા માલદે ફરીને ક્રોધમાં ફૂંવા થઈ કહે છે, રાજાએ આખા મહેલમાં જાતે ફરીને બધે તપાસ કરી લીધી. છેલ્લે ઘોડાની ઘોડારને પણ તપાસી લીધી. તેને ખાતરી થઈ જાય છે કે રૂપાદે મહેલમાં નથી, અને મહેલમાંથી નીકળીને ક્યાંક જતા રહ્યા છે. એટલે રાજા માલદે મહેલના મુખ્ય દરવાજે આવે છે અને ચોકીદારને પૂછે છે કે રાણી રૂપાદેને જતી તે જોઈ અને ક્યાં ગઈ છે એ તને ખબર છે? ચોકીદાર ગલા તલા કરવા લાગ્યો. રાજા ક્રોધમાં હતા અને સારા સારનો વિવેક ગુમાવી એટલે તલવારના એક જ ઝાટકે ચોકીદારનું માથું વાધી નાખ્યું અને મહેલ બહાર નીકળી ગયા. રાણી ચંદ્રાવલીને એના મહેલમાં પહોંચાડી. રાજા માલદે સીધા જ મેઘધારુઆના ઘરે પહોંચી જાય છે. મેઘધારુઆના ઘરના આંગણાના ભાગે આછું આછું અંજવાળું હતું, એટલે રાજા માલદે પાછળના ભાગે જઈ ઘરની ઉપર ચડીને જુએ છે તો આખું ઘર સાધુ સંતોના ભક્તો નરનારીઓથી ભરેલું હોય છે. રાણી રૂપાદે પણ બધાની સાથે બેઠા હોય. પાઠ ઉપર દીવા બળી રહ્યા હતા. બધાને આનંદની હેલીમાં હિલોડા લઈ રહ્યા હતા અને ભજનની ઠોર બોલી રહી હતી. ભજનની વિશ્રાંતિ થાય છે એટલે રૂપાદે ગુરુ ઉગમસિંહ દાદાને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે ગુરુ મહારાજ, મને કાંઈક અમંગળ દેખાય છે. ધણીના પાઠની જ્યોતિ ઝાંખું થઈ ગઈ. અહીંયા કોઈક નુગરો આવી ગયો લાગે છે ને જ્યોતના દર્શન કરી ગયો લાગે. આપણા ગદગંગાના મંડળમાં તો કોઈ નુગરો દેખાતો નથી. ગુરુ મહારાજ, મને તો એવા માઠાઓ વહાં આવે છે કે આટલામાં ક્યાંક રાજા માલદે બિરાજમાન હોય એવું મને અણસાર આવે. રાજા માલદેને ખબર પડી જાય છે કે અંદર મારા નામની કંઈક ગપસપ હાલી રહી છે. ઝટ અહીંથી ભાગવું, નહીતર હું અહીંયા આવ્યો છું એની ખબર પડી જાય તો નાહકની ફજેતી થશે. એટલે રાજા માલદે ઘર ઉપરથી નીચે ઉતરીને લપાતા છુપાતા ઘરના આંગણાના ભાગે આવે છે. માંડવા નીચે કેટલાય પગરખા પડ્યા હતા, એમાં રૂપાદેની મોજડીના મોતી પ્રકાશિત થઈ રહ્યા હતા. માલદેને વિચાર આવે છે કે અહીંથી રૂપાદેની એક મોજડી લઈ લઉં એટલે રૂપાદેની પોલ પકડાઈ જાય. એટલે રાજા માલદેને જલ્દી તલવારની અણીએ એક મોજડી ઉપાડી લીધી અને ત્યાંથી રવાના થઈ ગયા. રાજા માલદે રૂપાદેની પગની મોજડી ઉપાડી હતી એની બગલમાં સંતાડી દે છે અને રૂપાદેના મહેલમાં જ્યાં એક સાંકડી શેરી પડતી હતી ત્યાં આવીને હાથમાં ઉઘાડી તલવાર રાખી રાણી રૂપાદેની આવવાની રાહ જોવે છે.
રાણી રૂપાદેને ખ્યાલ આવી જાય છે કે હું અહીંયા આવી છું એની રાજા માલદેને ખબર પડી ગઈ છે. એના આખા શરીરે ભયની ધ્રુજાડી છૂટી જાય છે. રૂપાદે જલ્દી તેના મહેલમાં જવા માટે જ્યોતના ધણીને અને ગુરુ મહારાજને પ્રણામ કરે છે. ગદગંગાને હરોહર કરી બહાર નીકળે છે અને મોજડીનો પહેરવા જાય છે તો ડાબા પગની મોજડી મળતી નથી. ખૂબ તપાસ કરે છે પણ મોજડી ક્યાંય મળતી નથી. રૂપાદે ફરીને ગુરુ ઉગમસિંહ દાદા પાસે આવે છે અને ધા નાખે છે કે હે મારા ગુરુ મહારાજ, મારા ડાબા પગની મોજડી મળતી નથી. આ બાબતની રાજા માલદેને ખબર પડી જાય તો એ મારા કટકે કટકા કરી નાખશે. એટલે ગુરુ ઉગમસિંહ દાદા હૈયા ધારણ આપતા કહે છે કે હે બેટી રૂપાદે, ધીરજ ધર. અહીં અલગ ધણીના દરબારમાં આવનારને દુનિયાની કોઈ તાકાત મારી શકે નહીં. ચાલો આપણે બધા મળીને અલખને આરાધીએ. નકળંગ નેજાધારી જરૂર આપણી લાજ રાખશે. થોડી વાર પછી ગુરુ ઉગમસિંહ દાદા જણાવે છે કે દીકરી રૂપાદે, જા જઈને તપાસ કર. તારી મોજડી જ્યાં બધી સ્ત્રીઓની મોજડીઓ પડી હતી ત્યાં આવીને રૂપાદે જોવે છે તો તેની ડાબા પગની મોજડી મળી આવે છે. રૂપાદેની મોજડી મળી જતાં બધા આનંદમાં આવી જાય છે. રૂપાદે ફરીને બધાને નમન કરે છે. પૂજાના થાળને રૂમાલ ઢાંકી ઉતાવળે પગે હાલતી થાય છે. રૂપાદે રાજમહેલના દોઢીના દરવાજે આવીને જુએ છે તો દરવાજો સાવ ખુલ્લો જોવામાં આવે છે. દરવાજાને ખુલ્લો જોઈને રૂપાદે ચોકીદાર ઉપર પ્રસન્ન થઈ જાય છે. તેથી અંદર દાખલ થતાં સહેજ રીતે જ ચોકીદારને આશીર્વાદ આપી દે છે કે હે મારા વીરા, તું 100 વર્ષનો થાજે. રૂપાદે આશીર્વાદ આપી આગળ જાય છે અને ચોકીદાર આળસ મળીને ઊભો થાય છે. દોઢીનો દરવાજો બંધ કરે છે અને ફરીવાર પાછો લાંબો થઈને સૂઈ જાય છે. રૂપાદે હવે એકદમ નિર્ભર થઈ જાય છે. તેને નક્કી થઈ જાય છે કે હવે બધા ભયસ્થાનનો અંત આવી ગયો છે. એવું માનીને હરખાતી હાકડી શેરીમાંથી પસાર થાય છે. ત્યાં રાણી રૂપાદે એટલા બધા આનંદમાં આવી ગયા હતા. રાજા માલદે ત્યાં ઉઘાડી તલવાર લઈને ઊભા છે એ પણ જોવામાં આવતું નથી. રૂપાદેનું પાછળથી બાવડું ઝાલીને રાજા માલદે ત્રાડુકી ઉઠે છે. બોલ રૂપાદે, ડાકણને ડર લાગે એવી આ અંધારી રાતે તમે સોળે શણગાર સજીને એકલા ક્યાં ગયા હતા? સાચે સાચું બોલી જાજે, નહીતર આજે તારું મોત આવી ગયું સમજી લે. રાણી રૂપાદે હિંમતથી કહે છે કે સ્વામીનાથ, આજે મારે વ્રત હતું એટલે ફૂલવાડીમાં ફૂલ લેવા ગઈ હતી. તને ખબર છે ને, અહીં ઢોલના ઢબુકે પાણીની ખબર પડે છે. અહીં ક્યાંય ફૂલવાડી નથી. તું મને સાવ મૂર્ખ માને છે? રાજાને અતિ આવેશમાં જોઈ રૂપાદે એકદમ વિનવણી કરતા કહે છે, સ્વામીનાથ, મારા પ્રત્યે આટલો બધો સંદેહ કરો છો એ આપને માટે શોભાસ્પદ નથી. સાંભળો. રાજા માલદે થાળ ઉપર ઢાંકેલા રૂમાલને ખેંચે છે તો થાળમાંથી જાત જાતના ફૂલો ઉભરાવા લાગ્યા. ફૂલોની અલૌકિક સુવાસ ફેલાઈ જાય છે. ફૂલની સુવાસથી રાજાનું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે અને ક્રોધ તો ક્યાં ગાયબ થઈ ગયો એની ખબર જ નથી રહેતી. રાજા માલદેની નજર રૂપાદેના પગ તરફ જાય છે તો તેણીએ બંને પગમાં મોતી જડિત મોજડીઓ પહેરેલી છે. એને વહેમ જાય છે કે એક મોજડી તો મારી બગલમાં સંતાડેલી છે અને રૂપાદેના પગમાં બંને મોજડીઓ આવી ક્યાંથી? રાજા બગલમાં હાથ નાખીને તપાસ કરે છે તો બગલમાં મોજડીને બદલે બામલાઈ હાથમાં આવે છે. રાજા એકદમ ચોંકી જાય છે અને નરમ ઘેસ જેવો થઈ ગયો. રાજા માલદે મેઘધારુઆના ઘર ઉપર ચડ્યા હતા ત્યારે ગુરુ ઉગમસિંહ દાદા ત્યાં બેઠેલા નરનારી ગદગંગાને સંબોધીને કહેતા હતા કે ફૂલવાડીના ફૂલો સાંજ પડતા કરમાઈ જાય છે, કોઈ વહેલા તો કોઈ મોડા. ત્યારે તમે તો બધા ભક્તિ, જ્ઞાન અને વૈરાગી રૂપી ફૂલવાડીના ફૂલો છો, જેનો રંગ સદા ખીલતો રહે છે, મહેક વધતી રહે છે અને આ તો ધણીના દરબારની ફૂલવાડી કહેવાય. રાજા માલદેએ આવું કંઈક સાંભળ્યું હતું એવું યાદ આવતા તેને સમજાઈ જાય છે કે રાણી રૂપાદે એક મહાન સંત નારી છે. મેં તેણીને કેટલી બધી દુભાવી છે, છતાં મારા પ્રત્યે એના અંતરમાં જરા પણ કડવાશ દેખાતી નથી. રાજા માલદે મનમાં જ બોલી જાય છે, ધન્ય છે તારી ભક્તિ ને ધન્ય છે તારો મનોબળ. રાજા માલદેને મૌન જોઈને રાણી રૂપાદે કહેવા લાગ્યા કે હે સ્વામીનાથ, કેમ કાંઈ બોલતા નથી? મારાથી કાંઈ અપરાધ થઈ ગયો હોય તો મને ક્ષમા કરો. રાજાના હૈયે હતું એ હોઠે આવી જાય છે અને બોલી જાય છે, ધન્ય છે તારી ભક્તિ, ધન્ય છે તારા મનોબળને. હવે મને સચોટ નક્કી થઈ ગયું.
રૂપાદે, તમે એક મહાન સંતનારી છો, પણ મને એક સંશય થાય છે કે તમારા ડાબા પગની મોજડી તો મેં ત્યાંથી ચોરી લીધી હતી અને તમારા પગમાં આવી ક્યાંથી? રૂપાદે કહે, મહારાજ, તમે મારી મોજડી ચોરી ગયા એ વાતની ત્યાં બધાને ખબર પડી ગઈ છે. તમે એક સાધુના ઘેરે આવીને ચોરી કરી છે, એ બહુ ખોટું પગલું ભરી નાખ્યું છે. રાજા માલદે કહે, મારાથી તો ઘણું ખોટું થઈ ગયું છે. રાણી ચંદ્રાવલીની ચઢામણીથી મેં તમને ખૂબ જ સતાવ્યા છે, એટલે અપરાધ તમારામાંથી નહીં પણ મારાથી ઘણા અપરાધ થઈ ગયા છે. રાજા માલદે આગળ બોલવા જતા હતા ત્યાં વચ્ચે જ રાણી રૂપાદે બોલી ઉઠ્યા, સ્વામીનાથ, તમે જે કાંઈ પણ કર્યું છે તે યોગ્ય જ કર્યું છે. તમે મારી કસોટી કરીને મારું આત્મબળ વધારી દીધું છે અને આપ તો જૂના જોગી છો. સાંભળો, આ ભજન છે, જાગો તમે જૂના જોગી. જીરે માલદે, સાધુડાના ઘરમાં ચોરી ન કરીએ, જોઈતી વસ્તુ માંગી લઈએ. રાહોલ માલા, જાગો તમે જૂના જોગી. રૂપાદેને સંબોધીને કહે છે કે હે દેવી, તમે મહાન છો, તમે સાચા રસ્તે પ્રયાણ કરી રહ્યા છો. મને એ ભક્તિ રૂપે માર્ગડે લઈ જાઓ ને. તમારી હારે મને પણ એ માર્ગડે ચાલવાનો ભાવ જાગ્યો છે. આપને એ ભક્તિરૂપી માર્ગડે મારો સથવારો કરવો હોય તો એના માટેની શરત બહુ આકરી છે. કદાચ તમે સાંભળીને ધ્રુજી જશો. સાંભળો, તમારે એ માર્ગડે પગ મૂકવો જ છે તો સાંભળો. એટલે રાજા માલદે કહે, બરાબર ધ્યાનથી સાંભળજો. તમને વહાલામાં વહાલો છે એ મોભી દીકરાનું, બીજું હંસલા ઘોડાનું, ત્રીજું કવલી ગાયના વાછડાનું અને ચોથું ચંદ્રાવલી રાણીનું. આ ચારેયના મસ્તક ઉતારીને મારી પાસે લઈ આવો તો હું તમને એ માર્ગડે લઈ જાઉં. રાજા માલદે પોતાના મહેલમાં જઈને ચારેયના મસ્તક લઈને રાણી રૂપાદે પાસે ફરે છે અને કહે છે કે ચાલો દેવી, હું ચારેયના મસ્તક લઈને આવું છું. ત્યારે રૂપાદે કહે છે કે હે રાજા માલદે, મેં તમને આ વ્યક્તિઓના માથા વાઢીને લઈ આવવાનું નહોતું કીધું. તો માલદે કહે છે કે તો તમે કયા મસ્તકની વાત કરી હતી? તો અહીં 4 મસ્તકનો ઉલ્લેખ છે. એનો ભાવાર્થ આ પ્રમાણે છે કે મોભી દીકરો એટલે અભિમાનનો ત્યાગ, બીજો હંસલો ઘોડો એટલે મનના વેગને જ્યાં જતું રોકવું ને સ્થિર કરવું, અને ત્રીજું ચંદ્રાવલીના માથાનો અર્થ મોહ માયાનો ત્યાગ, અને ચોથું કવલીનો વાછડો એટલે નિર્મળ ભક્તિ. આ 4 વસ્તુની સમજણ એ મસ્તક મેં તમને કીધા હતા. એટલે રૂપાદે માલદેને મેઘધારુઓના ઘેર આવે છે. રૂપાદે ગુરુ ઉગમસિંહ દાદાને વિનંતી કરતાં કહે છે કે ગુરુ મહારાજ, રાજા માલદે જેવો મોટો ભૂપ તમારા શરણે આવ્યો છે, એમને ગુરુ મંત્ર આપો અને ધર્મની દીક્ષા આપો, ધર્મને ધારણ કરાવો. ગુરુ ઉગમસિંહ દાદા કહે છે કે મને ખાતરી હતી કે રાજા માલદે વહેલા મોડા અહીં આવવાના જ છે. જાઓ, એને માન સાથે અંદર ધણીના પાટે લઈ આવો. એટલે ગુરુ ઉગમસિંહ દાદાએ રાજા માલદેને પ્રબોધ્યો, ધર્મનું રહસ્ય સમજાવ્યું અને સંત માળામાં સામેલ કર્યા. રાણી ચંદ્રાવલીનું હૃદય પરિવર્તન થઈ ગયું. ગુરુ મહારાજને વંદન કરે છે, અલગ ધણીની આરતી ઉતારે છે અને રાણી રૂપાદે પાસે પોતાના અપરાધની માફી માગે છે. નિજાર ધર્મની અમરમાળામાં ઝળહળતા મોતી સતી રૂપાદે અને રાજા માલદે આગળ જતાં મહાધર્મના મહાન સંત સાધક તરીકે પ્રસિદ્ધ થાય છે. આજે પણ આપણે એ મહાધર્મના મહામૂલા મોતી એવા જતી સતી રૂપાદે અને માલદેની મહાપાલનકારી કથા અને એની ભક્તિના ગુણગાન ગાઈને સાચો આનંદ માણી. રૂપાદે અને માલદે યોગ્ય બળથી વિક્રમ સંવંત 1619માં સમાધિસ્થિત થયા હતા. એવું કહેવાય છે કે તેમની હારે કુલ 7 સાધકોએ એક સાથે સમાધિ લીધી હતી. તેઓના નામ છે, પહેલું માલદે, બીજા રૂપાદે, ત્રીજા મેઘધારુઆ, ચોથું માતાદેવ, 5મા છે એલુ, 6ઠ્ઠા છે દેલુ કુંભાર અને 7મા છે નામદેવ છીપા. આમાં મેઘધારુઆને મુખ્ય માનવામાં આવે છે અને બીજા બધા તેમને ગુરુ સમાન માની તેમના બતાવેલા માર્ગ ઉપર ચાલતા હતા. બોલો મહાધર્મની જય, સનાતન ધર્મની જય. બોલો રામા પીરની જય. સીતારામ.